જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ રાજકોટ સંસ્થાન દ્વારા આયોજિત SGIS ઓનલાઈન લેક્ચરમાં આપનું સ્વાગત છે. આજે આપણે જે નવું ચેપ્ટર શરૂ કરવા જઈ રહ્યા છીએ, જે ચેપ્ટરનું નામ છે રાસાયણિક ગતિકી. તમારા 12મા ધોરણના કોર્સનું ચોથું ચેપ્ટર, બરાબર, રાસાયણિક ગતિકી. હવે જો આપણે જોઈએ તો રાસાયણિક ગતિકી, આની અંદર આપણે શેનો અભ્યાસ કરવાનો આવશે? આ ચેપ્ટરની અંદર આપણે કયા ટોપિકનો એક્ઝેક્ટલી શું અભ્યાસ કરવાનો છે? તો આના માટેનું તને થોડુંક યાદ કરાવી દઉં છું તમને. તો 11મા ધોરણની અંદર તમે અમુક ચેપ્ટર્સ ભણેલા છો. 11મા ધોરણની અંદર આપણે ભણ્યા હતા, એક ચેપ્ટર હતું ઉષ્માગતિશાસ્ત્ર, અને એક બીજું ચેપ્ટર હતું સંતુલન. આ બે ચેપ્ટર આપણે 11મા ધોરણમાં ભણ્યા હતા. હવે જ્યારે આ ચેપ્ટર ભણતા હતા ત્યારે આપણને એક એની અંદર ટોપિક આવતો હતો કે ભાઈ ઉષ્માગતિશાસ્ત્ર છે, એના દ્વારા આપણને શેની ખબર પડે છે? તો જે ઉષ્માગતિશાસ્ત્ર છે એ આપણને જવાબ આપે છે, એક પ્રશ્નનો જવાબ આપે છે કે ભાઈ રાસાયણિક પ્રક્રિયા થશે કે નહીં, એ ખબર પડે છે. તો ઉષ્માગતિશાસ્ત્રનો ઉપયોગ કરી અને આપણે એટલું નક્કી કરી શકીએ કે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા થશે અથવા તો નહીં થાય. જો કોઈ પણ કેમિસ્ટ હોય, જે કેમિસ્ટ્રી હોય, કે જે કેમિસ્ટ્રીનું રિસર્ચ કરતા હોય, એવા કોઈ સાયન્ટિસ્ટ માટે સૌથી મહત્વના પ્રશ્નો છે કે કોઈ પણ બે કેમિકલને મિશ્ર કરીએ છીએ, કોઈ પણ બે કેમિકલને મિક્સ કરીએ છીએ, તો એ બંને મિક્સ થશે અને બંને વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થશે કે નહીં થાય. આ ક્વેશ્ચન સૌથી વધુ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર. જો પ્રક્રિયા થશે કે નહીં એનો જવાબ આપણને કોણ આપે છે? ઉષ્માગતિશાસ્ત્ર આપે છે કે ભાઈ રાસાયણિક પ્રક્રિયા થશે કે નહીં. તો એનો જવાબ આપણને ઉષ્માગતિશાસ્ત્ર દ્વારા મળે છે. જો એમ થાય કે ભાઈ જવાબ આવી ગયો કે રાસાયણિક પ્રક્રિયા નહીં થાય, જો રાસાયણિક પ્રક્રિયા ન થતી હોય તો પછી આ બંનેનો આનો કોઈ અભ્યાસ કરવાનો મતલબ રહેતો નથી. એટલે કે ત્યાં કેમિસ્ટ્રી લાગતું જ નથી. જો રાસાયણિક પ્રક્રિયા નથી તો ત્યાં કેમિસ્ટ્રી પણ છે જ નહીં, બરાબર. એટલે જો આપણને ખબર પડી ગઈ કે રાસાયણિક પ્રક્રિયા, અને એવું કે રાસાયણિક પ્રક્રિયા થશે, એવો આપણને એના ઉપરથી ખ્યાલ આવ્યો, ઉષ્માગતિશાસ્ત્રના નિયમોનો ઉપયોગ કર્યો થોડોક, અને એના ઉપરથી ગણતરી કરી કે કોઈ પણ બે પદાર્થોને મિશ્ર કરવાથી રાસાયણિક પ્રક્રિયા થાય છે. તો જો રાસાયણિક પ્રક્રિયા થતી હોય, બરાબર છે, તો આપણી પાસે પછી ફરી પાછો બીજો ક્વેશ્ચન ઉપસ્થિત થાય છે કે જો પ્રક્રિયા થશે તો કેટલા પ્રમાણમાં પ્રક્રિયકનું નિપજમાં રૂપાંતર થશે? આ બીજો ક્વેશ્ચન છે. જો પ્રક્રિયા થાય તો પ્રક્રિયકમાંથી નિપજ કેટલા પ્રમાણમાં બનશે? 10% નિપજ બનશે, 20% બનશે, 30%, 40%, 90%, 95%? કેટલા ટકા નિપજ બનશે? એ સૌથી મહત્વનો પ્રશ્ન બીજો બની જાય. પહેલી વાત તો એ જ છે કે પ્રક્રિયા થશે કે નહીં. જો પ્રક્રિયા થાય, બરાબર, જો પ્રક્રિયા થઈ તો આપણને બીજો પ્રશ્ન એ થાય કે પ્રક્રિયા થાય તો કેટલા પ્રમાણમાં પ્રક્રિયકનું નિપજમાં રૂપાંતર થશે? એ પ્રશ્નનો જવાબ આપણને સંતુલન દ્વારા મળતો હતો, બરાબર, કે પ્રક્રિયા છે એ કેટલા પ્રમાણમાં પૂરી થઈ. આપણે સંતુલન અચળાંક ગણતા હતા, એના દ્વારા આપણને ખ્યાલ આવે કે પ્રક્રિયા પૂર્ણ થવા તરફ ગઈ છે, પ્રક્રિયા હજી શરૂ જ નથી થઈ, કે બહુ ધીમી ચાલે છે, અથવા તો એનું પ્રક્રિયકમાંથી નિપજમાં પૂરેપૂરું રૂપાંતર થતું નથી. એ બધી ગણતરી આપણે સંતુલનમાં ઓલરેડી કરેલી છે. તમે જો સંતુલન લેક્ચરને રિવિઝન કરશો, સંતુલન ચેપ્ટર રિવાઇઝ કરશો, તો તમને ખ્યાલ આવશે કે એની અંદર આપણે આ બધી જ વાત ભણેલા છીએ, બરાબર. પ્રક્રિયા થશે તો કેટલા પ્રમાણમાં પ્રક્રિયકનું નિપજમાં રૂપાંતર થશે? આ બીજો ક્વેશ્ચન છે આપણો, બરાબર. એનો જવાબ આપણને સંતુલન દ્વારા મળે છે. હવે આપણને એ પણ ખબર પડી ગઈ કે પ્રક્રિયા છે એ થાય છે, અને પ્રક્રિયકમાંથી નિપજમાં એટલા પ્રમાણમાં રૂપાંતર પણ થાય છે કે જેનાથી આપણે કંઈક નવું આપણને નિપજ છે એ માપી શકાય અથવા તો ગણી શકાય અને વજન કરી શકીએ એટલા પ્રમાણમાં નિપજ મળે છે, બરાબર. એટલે કે થોડોક સારા એવા જથ્થામાં નિપજમાં રૂપાંતર થયું છે. પ્રક્રિયકથી નિપજ બને છે તો 80% પ્રક્રિયા થાય છે, બરાબર. એવું વિચારી લઈ કે 80% રૂપાંતર થાય છે પ્રક્રિયકમાંથી નિપજમાં. તો કેટલા પ્રમાણમાં પ્રક્રિયકનું નિપજમાં રૂપાંતર થશે? આ આપણો બીજો ક્વેશ્ચન હતો. હવે આપણને પ્રશ્ન એ થાય કે ભાઈ આમાંથી આના પ્રમાણે સંતુલન મુજબ એવું આવ્યું કે તમારી પ્રક્રિયા છે એ 80% પૂરી થશે, બરાબર છે. કેટલા અંશે નિપજમાં બની? 80% પ્રક્રિયા તમારી પૂરી થાય છે, એટલે 80% નિપજ બને છે. તો ત્રીજો પ્રશ્ન આવશે હવે કે ભાઈ 80% જે નિપજ બની એ કેટલા સમયમાં પૂરી થશે, બરાબર. જે પ્રક્રિયા છે કે નિપજ બને છે એ કેટલા સમયમાં નિપજ બની જશે? તો પ્રક્રિયા થવા માટે લાગતો સમય, એનો જવાબ આપે છે રાસાયણિક ગતિકી. આપણા માટે આ ત્રણ પ્રશ્નના જવાબ મહત્વના હોય છે, બરાબર.
પ્રક્રિયા થવા માટે કેટલો સમય લાગશે? તો આ આપણો ત્રીજો ક્વેશ્ચન છે. તો આ ત્રણ ક્વેશ્ચન છે, આ ત્રણ પ્રશ્નો છે. આ ત્રણેય પ્રશ્નોના જવાબ આપણા માટે મહત્વના છે. કારણ કે પહેલું કામ તો એ જ છે કે પ્રક્રિયા થશે કે નહીં, જેનો જવાબ આપણને ઉષ્માગતિશાસ્ત્ર દ્વારા મળ્યો. કોઈ પણ પ્રક્રિયા માટે આ વસ્તુ જરૂરી છે. પ્રક્રિયા જ ન થઈ શકતી હોય તો આપણે એને મિક્સ કરીએ અને આપણે ગમે તે કરીએ એમાં કંઈ થવાનું નથી. મતલબ કે એમાં ટાઈમ બગાડવાની વાત છે, એ આપણે કરી નહીં. તે બીજી વસ્તુ છે. સંતુલન દ્વારા આપણને ખબર પડે કે ભાઈ કેટલા પ્રમાણમાં પ્રક્રિયકમાંથી નિપજ બને. એવું કહેવામાં આવે કે ભાઈ 2% જ નિપજ બને છે, તો એવા માટે પ્રક્રિયા કરાય જ નહીં. કેમ કે ખાલી 2% નિપજ બનતી હોય તો આખી પ્રક્રિયા શું કામ કરવી જોઈએ? 98% તો આપણું વેસ્ટ જાય. બરાબર, તો એ પ્રક્રિયા શું કામ કરાવવી જોઈએ? તો સંતુલન દ્વારા આપણને એ જવાબ મળે છે કે પ્રક્રિયા કેટલા પ્રમાણમાં પૂરી થઈ છે, કેટલા અંશે એ પ્રક્રિયા સંપૂર્ણ થશે. અને ત્રીજો પ્રશ્ન છે કે પ્રક્રિયા થવા માટે આપણને કેટલો સમય લાગશે? બરાબર, એ પ્રક્રિયા થવા માટે આપણે એમ કહીએ કે ભાઈ હવે આ પ્રક્રિયા જે છે એ થાય છે, એ પ્રક્રિયા થવા માટે અડધી કલાકનો સમય લાગશે. ઓકે, તો હજી એક્સેપ્ટેબલ છે 2 કલાક, 3 કલાક, 4 કલાક, 6 કલાક. તો આપણે એમ કહીએ કે હા વાંધો નહીં, 6 કલાક પછી પ્રક્રિયા પૂરી થશે તો 80% નિપજ તો મળશે. પણ એવું કહેવામાં આવે કે એ કોઈ પણ એક પ્રક્રિયા છે, રાસાયણિક પ્રક્રિયા, એ રાસાયણિક પ્રક્રિયા થવા માટે 6 વર્ષનો સમય લાગશે. 6 વર્ષ આપણે એના માટે રાહ જોવા માટે બેસવાના હોતા નથી. તો આ પણ એટલી મહત્વની વાત છે કે ભાઈ રાસાયણિક પ્રક્રિયા થવા માટે કેટલો સમય લાગશે એ પણ આપણે જાણવું જરૂરી છે. અમુક પ્રક્રિયાઓ છે તેના માટે ખૂબ જ ઓછો સમય લાગતો હોય છે. બરાબર, જલ્દી પ્રક્રિયા પૂરી થઈ જતી હોય છે. એવી પ્રક્રિયાઓ આપણે સંતુલનમાં ભણ્યા હતા કે એમાં 3 પ્રકારની પ્રક્રિયા હોય: ખૂબ જ ઝડપી, ખૂબ જ ધીમી અને મધ્યમ વેગની પ્રક્રિયાઓ. બરાબર, 3 પ્રકારની પ્રક્રિયાઓ હતી. એક હતી ખૂબ જ ઝડપી, બીજું હતી ખૂબ જ ધીમી અને ત્રીજું હતી મધ્યમ વેગની પ્રક્રિયાઓ. તો આ 3 પ્રકારની પ્રક્રિયાઓ આપણે સંતુલનમાં ભણ્યા હતા. જે ખૂબ જ ઝડપી પ્રક્રિયાઓ છે, એટલે કે જે નેનો સેકન્ડની અંદર પ્રક્રિયા પૂરી થઈ જાય છે, જેમ કે આયનીય પ્રક્રિયાઓ છે, જે NaCl ને પાણીમાં ઓગળવું. બરાબર, કે NaOH અને HCl નું મિશ્રણ, એનું એસિડ અને બેઝ વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થવી. આ આપણે ભણી ગયા છીએ કે ખૂબ જ ઝડપી પ્રક્રિયા છે, એ નેનો સેકન્ડમાં પૂરી થઈ જાય. તો જો નેનો સેકન્ડ જેટલા સમયમાં કમ્પ્લીટ થતી હોય તો આપણે એનો અભ્યાસ કરી શકતા નથી. બીજું છે કે ખૂબ જ ધીમી પ્રક્રિયાઓ છે, જેમ કે યુરેનિયમનું વિખંડન થવું. યુરેનિયમમાંથી એનું અર્ધાયુષ્ય સમય આવે ને એની અંદરથી વિખંડન થઈ રાખે, રેડિયો એક્ટિવ ક્ષય થાય. તો રેડિયો એક્ટિવ ક્ષય છે એ 5000 વર્ષ સુધી ચાલતી પ્રક્રિયા છે યુરેનિયમ માટે. 5700, 5300 વર્ષ એવા સમયે એનું પ્રમાણ અડધું થાય. તો આપણી પાસે એટલો સમય નથી કે જેને આપણે એટલી ખૂબ જ ધીમી પ્રક્રિયાનો અભ્યાસ કરી શકીએ. એટલા માટે આપણે મધ્યમ વેગની પ્રક્રિયાઓ હતી એનો આપણે અભ્યાસ જે તે ટાઈમે કર્યો હતો. જ્યારે આપણે સંતુલન ભણતા હતા ત્યારે આપણે એની અંદર મધ્યમ વેગની પ્રક્રિયાઓનો પૂરેપૂરો અભ્યાસ કરેલો છે. બરાબર, ત્યાર પછીનો ત્રીજો ક્વેશ્ચન હવે આપણી પાસે આવી ગયો છે. મધ્યમ વેગની પ્રક્રિયાઓ છે, તો ત્રીજી વાત છે પ્રક્રિયા થવા માટે કેટલો સમય લાગશે. તો આમ જોઈએ તો આપણને ખબર પડી ગઈ કે આવું થાય કે નહીં. જે એક સામાન્ય ઉદાહરણ તમને આપું તો તમને ખબર છે કે રાસાયણિક પ્રક્રિયા થશે કે નહીં ઉષ્માગતિશાસ્ત્રમાં. આની અંદર તમે ભણ્યા હતા કે ભાઈ હીરો હોય એમાંથી ગ્રેફાઇટ બની જાય. બરાબર, એની અંદર અમુક ઉર્જા આપીએ તો એની અંદર હીરામાંથી ગ્રેફાઇટ બને, અથવા તો ગ્રેફાઇટમાંથી હીરો પણ બની શકે. બરાબર, આના માટે આપણે જોયું હતું કે 4.9 કિલોજૂલ પર મોલ સમથિંગ એવી કંઈક ઉર્જાનો ફેરફાર છે. વધારે ફેરફાર છે નહીં. બરાબર, ઉર્જાનો બહુ માઇનર ફેરફાર હોય છે બંને વચ્ચે, હીરો અને ગ્રેફાઇટ વચ્ચે. તો આટલી ઉર્જા મળી જાય કે ગુમાવી દે તો હીરોમાંથી ગ્રેફાઇટ કે ગ્રેફાઇટમાંથી હીરો બની શકે. બરાબર, હવે આપણને ખબર છે કે એવું થઈ શકે છે. તો કેટલા પ્રમાણમાં થાય એ પણ આપણને ખબર છે કે લગભગ સંપૂર્ણ પ્રક્રિયા પૂરી થશે એ પણ આપણને ખબર પડી ગઈ છે. પણ મેઇન વાત એ છે કે પ્રક્રિયા કેટલા સમયમાં પૂરી થાય છે. હવે ગ્રેફાઇટમાંથી હીરો બને છે આપણને એ ખબર પડી ગઈ કે ને 4.9 કિલોજૂલ જેટલી ઉર્જા આવે એટલે ગ્રેફાઇટમાંથી હીરો બનશે ખરા, પણ કેટલા સમયમાં? તેના માટે એમ કહેવામાં આવે કે ભાઈ એના માટે 2000 વર્ષનો ટાઈમ લાગે. તો 2000 વર્ષનો જો સમય લાગતો હોય ગ્રેફાઇટમાંથી હીરો બનવા માટે, તો આપણા માટે એ પ્રક્રિયા છે અહીંયાથી નકામી છે. મતલબ આપણે એ પ્રક્રિયા કરીને આપણે બેસવીને રાહ જોવી એ આપણા માટે નકામી વાત છે. બરાબર, તો પ્રક્રિયા થવા માટે કેટલો સમય લાગશે એ જાણવું ખૂબ જ મહત્વનું છે. અને એનો જવાબ આપણને આપે છે રાસાયણિક ગતિકી. તો કેવી પ્રક્રિયાઓ હોય છે, કયા પરિબળો છે એ જો આપણે બીજી એક ઉદાહરણ લઈ. આપણે હીરો અને ગ્રેફાઇટનું લીધું, હવે આપણે રેગ્યુલર લાઈફનું ઉદાહરણ લઈ કે ભાઈ કોઈ ખોરાક બનાવીને રાખેલો છે, તેને ફ્રીજમાં નથી રાખતા, આપણે એમને રાખીએ છીએ, તો કેટલા સમયમાં એ ખોરાક બગડી જશે.
બરાબર. જો એમને એમ રાખવામાં આવે તો કેટલા સમયમાં ખોરાક બગડી જશે, કેટલા સમય પછી ખાવા યોગ્ય રહેશે નહીં. બરાબર, એ પણ આપણે નક્કી કરવું પડે. એન્જિનમાં જે આપણે વાહન હોય આપણું, એની અંદર કોઈ પણ બળતણ એટલે કે પેટ્રોલ કે ડીઝલ કે કોઈ પણ બળતણ બળતું હોય તો એ કયા વેગથી બળે છે, કયા દરથી બળે છે, તો આપણને ખ્યાલ આવે કે કેટલા સમય પછી એની અંદર આપણે ફરીથી ફ્યુલ પુરાવવું પડશે. બરાબર, તો આ બધા જ ક્વેશ્ચન એવા છે કે કોઈ પણ પ્રક્રિયા પૂરી થાય એના માટે કેટલો સમય લાગશે. જો સમયની તમને ખબર પડી જાય કે કોઈ પ્રક્રિયા પૂરી થવા માટે 1 કલાકનો સમય લાગે છે કે 2 કલાકનો સમય લાગે છે, તો તમે એ પ્રક્રિયાને અંદર વધારે ડિટેલમાં સ્ટડી કરી શકો છો. તો આપણા માટે આ ચેપ્ટરની અંદર મહત્વ એનું જ છે કે પ્રક્રિયા પૂર્ણ થાય એના માટે સમય કેટલો લાગશે. બરાબર, તો હવે આપણે એની વાત કરીએ બીજા શબ્દોની થોડીક, કે ભાઈ આનું કેમેસ્ટ્રી, કેમિકલ કાઇનેટિક્સ, રાસાયણિક ગતિકી જે છે, આનું નામ છે ઇંગ્લિશમાં કેમિકલ કાઇનેટિક્સ. કેમિકલ એટલે રાસાયણિક, એ તો ખબર છે. કાઇનેટિક્સ એટલે ગતિ કહેવાય. બરાબર છે, કાઇનેટિક્સનો મિનિંગ ગતિ રિલેટેડ કોઈ પણ અભ્યાસ, એને કાઇનેટિક્સ બોલાય. આ જે કાઇનેટિક્સ શબ્દ છે, એ કાઇનેટિક્સ છે શબ્દ આવ્યો છે ગ્રીક શબ્દ કાઇનેસિસમાંથી. કાઇનેસિસ એટલે એનું એને કહેવાય છે ગતિ, ગ્રીક શબ્દ છે, એના ઉપરથી શબ્દ આવ્યો આપણો કાઇનેટિક્સ. અને આપણે કાઇનેટિક્સનો ઉપયોગ કરીએ છીએ એટલે રાસાયણિક ગતિક એવો શબ્દ આપણે ઉપયોગમાં લીધો છે. કોઈ પણ પ્રક્રિયા છે એને કયા કયા પરિબળો એના અસર કરતા હશે. કોઈ રાસાયણિક પ્રક્રિયા છે તો એની અંદર કયા કયા પરિબળો અસર કરતા હોય, જેમ કે આપણને ખબર છે એમ કે ભાઈ તાપમાન અસર કરતું હોય, ત્યાર પછી કોઈ રાસાયણિક પ્રક્રિયાના દબાણ અસર કરતું હોય, જે તે પ્રક્રિયકો છે એની સાંદ્રતા અસર કરતી હોય. તાપમાન અને દબાણ એટલે તો આપણી કન્ડિશન આવી ગઈ કે જે આપણે નોર્મલ ટેમ્પરેચર એન્ડ પ્રેશર છે, સ્ટાન્ડર્ડ ટેમ્પરેચર પ્રેશર છે, આ બધી કન્ડિશન્સ એની અંદર આવી ગઈ. બરાબર, તો સાંદ્રતા છે, તાપમાન, દબાણ, પછી આ ઉપરાંત ઉદ્દીપક છે. ઉદ્દીપક પણ અસર કરતો હોય પ્રક્રિયા કેટલી સ્પીડમાં થશે. અને ઉદ્દીપક છે એ કામ જ એ કરે છે કે એનું કામ છે પ્રક્રિયાનો વેગ વધારવાનું. જે પ્રક્રિયા બહુ લાંબા સમયે થાય છે, 6-7 દિવસ જે પ્રક્રિયામાં લાગી જાય એને આપણે 3 મિનિટમાં, 5 મિનિટમાં, 10 મિનિટમાં પૂરી કરાવી શકીએ, એવું કામ ઉદ્દીપક કરતો હોય છે. બરાબર, તો આપણને જે મેક્રોસ્કોપિક લેવલ છે એટલે કે જે આપણે જોઈ શકીએ છીએ, અનુભવી શકીએ છીએ, એ લેવલે આપણને ઇન્ટરેસ્ટ છે. બરાબર, એ લેવલનો આપણો રસ છે કે ભાઈ આપણે એ જોઈએ કે આપણે એ પ્રક્રિયા કેટલા સમયમાં પૂરી કરી શકીએ એમ છીએ, કે કેટલા સમયમાં એ પ્રક્રિયા પૂરી થશે. બરાબર, તો એ આપણો ઇન્ટરેસ્ટની વાત છે. તો એના માટે થઈને આનો આપણે અભ્યાસ કરવો જોઈએ કેમિકલ કાઇનેટિક્સનો. તો કેમિકલ કાઇનેટિક્સનો અભ્યાસ કરવા માટે આ બધી વસ્તુ ભણવાની છે કે તાપમાન, દબાણ, સાંદ્રતા, ઉદ્દીપક એને કેવી રીતે અસર કરે છે, એને રિલેટેડ અમુક ટર્મ છે કે પ્રક્રિયાનો વેગ કોને કહેવાય, પ્રક્રિયા વેગ કેમ કોના ઉપર આધાર રાખે છે. આ ચેપ્ટરની અંદર ભણવાના ટોપિક છે બધા. પ્રક્રિયા વેગ છે, ત્યાર પછી પ્રક્રિયા ક્રમ છે, ત્યાર પછી એક્ઝેક્ટલી પ્રક્રિયા થાય તો એના માટે એક સંઘાતનો સિદ્ધાંત છે કે ભાઈ પ્રક્રિયા થાય છે તેના માટે એવું ધારવામાં આવે છે કે બધા અણુઓ એકબીજા સાથે ભટકાતા હોય છે, એટલા માટે એ રાસાયણિક પ્રક્રિયા થતી હોય છે. તો એ સંઘાતનો સિદ્ધાંત છે એ પણ આપણે આની અંદર ભણવાનો છે. અને આના રિલેટેડ ઘણા બધા દાખલાઓ છે, એ તો ઓલરેડી કરવાના જ છે. હવે જે દાખલાઓ છે, આ ચેપ્ટરના જે દાખલાઓ છે, રાસાયણિક ગતિકી ચેપ્ટરના જેટલા દાખલાઓ છે એ બધા જ દાખલાઓ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. બરાબર, એટલા બધા કામના છે આ દાખલાઓ કે આ દાખલાઓ જો તમને આવડતા હોય તો તમારી નીટમાં કે જેડબલની અંદર તમને 2 થી 3 ક્વેશ્ચન આરામથી આવડી જશે. અને એના માટે ટ્રીક પણ ઘણી બધી સારી છે અને મેથડ પણ છે. બરાબર, અત્યારે આપણે મેથડ ભણશું, રેગ્યુલર ક્લાસની અંદર આપણે એને ટ્રીક સાથે પણ ભણશું. બધા દાખલાઓને આપણે ટ્રીકથી સોલ્વ કરશું કે એક જ સ્ટેપની અંદર એ દાખલો કેવી રીતે સોલ્વ થાય, 2 સ્ટેપમાં દાખલો કેવી રીતે સોલ્વ કરવો. અત્યારે આપણે જે ભણશું એ બધા દાખલાઓ છે, આપણે આની અંદર ટ્રીક નહીં વાપરીએ પણ આપણે એની આખી મેથડ વાપરશું કે એના માટે ભલે ગણતરી લાંબી કરવી પડે પણ છેલ્લે આપણી પાસે જવાબ સાચો આવે. બરાબર, તો આટલું આપણે એની અંદર ભણવાનું છે. આ મહત્વની વાત છે. આ સિવાય બીજા બધા નાના નાના ટોપિક તો ઘણા બધા છે અને એના દાખલા પણ ઘણા બધા છે. બરાબર, તો હવે પછીનો જે આપણે લેક્ચર હશે એ લેક્ચરની અંદર આપણે ભણશું પ્રક્રિયાનો વેગ. પ્રક્રિયા વેગ કોને કહેવાય એના વિશે આપણે માહિતી મેળવવાની છે. તો આજનો ટોપિક જ છે રાસાયણિક પ્રક્રિયાનો વેગ. રાસાયણિક પ્રક્રિયાનો વેગ એટલે આપણે અહીંયા ઇન્ટ્રોડક્શન લઈ લીધો છે એનો, રાસાયણિક પ્રક્રિયાના વેગનો. પણ જો જોઈએ અહીંયા પ્રક્રિયા વેગ કોને કહેવાય, તો કોઈ પણ પ્રક્રિયા કેટલા સમયમાં કમ્પ્લીટ થાય છે એને એનો વેગ બોલાય. તો જો કોઈ પણ એક વાહન છે એક જગ્યાએથી બીજી જગ્યાએ અંતર કાપે છે, બરાબર, એ સ્થાન પરથી બી સ્થાન સુધી જાય છે, એ સ્થાન ઉપરથી શરૂ કરી અને બી સ્થાન સુધી કોઈ વાહન જાય છે, આ બંને વચ્ચેનું અંતર જો 50 મીટર હોય
એ સ્થાનથી બી સ્થાન સુધી જાય છે અને એના વચ્ચેનું અંતર જો 50 મીટર હોય તો એના માટે લાગતો સમય એ પણ આપણે જોઈએ. સમય પણ આપણને ખબર હોવી જોઈએ અને અંતર પણ ખબર હોવી જોઈએ. તો જો ફિઝિક્સ મુજબ તમે વેગનો એકમ લખો કે વેગનું સૂત્ર લખો તો શું આવશે? ફિઝિક્સના સૂત્ર મુજબ વેગ બરાબર તમે ભણતા આવો છો એમ અંતરના છેદમાં સમય. તો અહીંયા આપણને વેગ, પ્રક્રિયાનો વેગ શોધવાનો છે, રાસાયણિક પ્રક્રિયાનો વેગ. એના માટે આપણને સમયની જરૂર તો પડશે જ કે એ રાસાયણિક પ્રક્રિયા જેટલી પણ પૂરી થઈ છે એ કેટલા સમયમાં પૂરી થઈ, એ સમયની તો જરૂર પડશે જ. પણ સાથે સાથે આપણે અહીંયા અંતર ધ્યાનમાં લેવું પડશે. તો કોઈ ફિઝિકલ વસ્તુ એક જગ્યાએથી બીજી જગ્યાએ જ્યારે મૂવ થતી હોય એવા સમયે આપણે અંતર ધ્યાનમાં લઈ શકીએ, પણ કોઈ રાસાયણિક પ્રક્રિયા થતી હોય ત્યારે આપણે એને અંતર તરીકે ધ્યાનમાં ન લઈ શકીએ. ત્યારે આપણે જોઈ શકીએ કે ભાઈ શરૂઆતમાં પ્રક્રિયક છે કે નિપજ છે એની સાંદ્રતા કેટલી હતી અને અંતિમ સમયે સાંદ્રતા કેટલી છે. એટલે સાંદ્રતામાં જે ફેરફાર થતો હોય એ સાંદ્રતાના ફેરફારને આપણે અંતર તરીકે ધ્યાનમાં લેવું પડે. તો અહીંયા આવશે પ્રક્રિયાનો વેગ બરાબર અંશમાં લખવું પડે સાંદ્રતાનો ફેરફાર. એટલે એમ વિચારો કે શરૂઆતમાં સાંદ્રતા 1 મોલર હતી અને જ્યારે પ્રક્રિયા પૂરી થઈ ત્યારે સાંદ્રતા 0.5 મોલર છે. તો આ બંને વચ્ચેનો ફેરફાર એટલે કે 1 - 0.5 જેટલો ઘટાડો આવ્યો હોય આપણે અહીંયા ધ્યાનમાં લેવો પડશે. તો સાંદ્રતાનો ફેરફાર અને જે સાંદ્રતાનો ફેરફાર થયો 1 માંથી 0.5 મોલર જેટલી સાંદ્રતા થઈ, જેટલો ફેરફાર થયો એ ફેરફાર થવા માટે સમય કેટલો લાગે છે એને પણ આપણે ધ્યાનમાં લેવો પડશે. તો સાંદ્રતાનો ફેરફાર છેદમાં લખવું પડશે તે માટે લાગતો સમય. આ આપણું પ્રક્રિયા વેગનું સમીકરણ છે કે ભાઈ એકમ સમયમાં સાંદ્રતાનો જેટલો ફેરફાર થાય એ ફેરફારને તે પ્રક્રિયાનો વેગ કહેવાય. બરાબર, તે રાસાયણિક પ્રક્રિયાનો વેગ કહેવાય. તો જો આપણે એની વ્યાખ્યા લખવી હોય તેમ કહી શકીએ કે કોઈ એક રાસાયણિક પ્રક્રિયા માટે એકમ સમયમાં થતો સાંદ્રતાનો ફેરફાર, કોઈ એક રાસાયણિક પ્રક્રિયા માટે એની આપણે વ્યાખ્યા લખી દઈ. કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા માટે એકમ સમયમાં થતો સાંદ્રતાનો ફેરફાર. હવે સાંદ્રતા અહીંયા લખી છે પણ કોની સાંદ્રતા લખવાની? પ્રક્રિયકની કે નિપજની? તો કોઈ પણ નહીં લખી શકાય, પ્રક્રિયકની અથવા નિપજની. પ્રક્રિયકની સાંદ્રતાને ધ્યાનમાં લેતા હોય તો પ્રક્રિયકની સાંદ્રતા છે એ ઘટશે અને જો નિપજની સાંદ્રતાને ધ્યાનમાં લેતા હોય તો નિપજની સાંદ્રતામાં વધારો થતો હોય છે. કારણ કે પ્રક્રિયા આગળ વધે એમ નિપજની સાંદ્રતા વધતી જાય અને પ્રક્રિયકની સાંદ્રતા ઘટતી જતી હોય છે. તો આપણે અહીંયા લખી શકીએ કે એકમ સમયમાં થતો પ્રક્રિયક અથવા નિપજની સાંદ્રતા. અહીંયા આપણે કોઈ પણ લખી શકશું, પ્રક્રિયક અથવા નિપજની સાંદ્રતામાં થતો ફેરફાર. આને કહેવાય રાસાયણિક પ્રક્રિયાનો વેગ. કોઈ પણ રાસાયણિક પ્રક્રિયાનો વેગ એટલે એકમ સમયમાં થતો પ્રક્રિયક અથવા નિપજની સાંદ્રતામાં થતો ફેરફાર. એકમ સમયમાં અહીંયા થતો કાઢી નાખીએ એટલે થઈ જાય એકમ સમયમાં પ્રક્રિયક અને નિપજની સાંદ્રતામાં થતો ફેરફાર. જેટલો ફેરફાર થાય છે એ ફેરફારને જ આપણે પ્રક્રિયાના વેગ તરીકે ડિફાઇન કરીએ છીએ. તો પ્રક્રિયાનો વેગ હવે પ્રક્રિયક ઉપર ઘટે છે તો કેવી રીતે ઘટે એનો માટેનો આલેખ શું છે? નિપજની સાંદ્રતા ઉપર શું આધાર રાખે છે, પ્રક્રિયકની સાંદ્રતા ઉપર શું આધાર રાખે છે અને એના રિલેટેડ દાખલાઓ, એ બધું આપણે નવા લેક્ચરમાં ભણવાનું છે. આજનો લેક્ચર એ સુધી રાખશું. થેન્ક યુ. જય સ્વામિનારાયણ.